જ્યારે પણ શરદી થાય ને ત્યારે આ પ્રયોગ કરજો, ખૂબ જ લાભ થશે. એક તો ભસ્ત્રિકા કરો લગભગ 40 થી 50 વખત, એટલે તમારા નાકના છિદ્રો ખુલી જશે. ત્યારબાદ સૂર્યભેદન પ્રાણાયામ કરો. જમણેથી શ્વાસ લેવાનો શાંતિથી, ડાબેથી છોડો, જમણેથી શ્વાસ લો, ડાબેથી છોડો. આવું તમે લગભગ 20 થી 25, 30 વખત કરી શકો છો. અને સૂર્યભેદન પ્રાણાયામ થઈ જાય ત્યારબાદ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો 5 થી 10 મિનિટ. શરદીમાં અતિશય નાક બંધ થઈ ગયું હશે ને તો નાક પણ ખુલી જશે. આ તો મેં પ્રયોગ કરેલો છે અને ઘણા બધાએ કરેલો હશે, તો ખાસ કરજો.